Hello and welcome to my YouTube channel. This channel is all about commerce. If you are studying commerce, subscribe this channel to get the solved examples daily and don't forget to like. So today we will start with the chapter of marginal costing. It is a part of accounting, subject accounting. Marginal costing is a technique of costing. It is not a type of costing, but it is a technique of costing. એ ટેકનિક છે કોસ્ટિંગની, રાઈટ? માર્જિનલ કોસ્ટિંગને આપણે બ્રેક ઇવન એનાલિસિસ અથવા તો સીવીપી એનાલિસિસ તરીકે બી ઓળખી શકીએ છીએ. સીવીપી મીન્સ કોસ્ટ, વોલ્યુમ અને પ્રોફિટ. સીવીપી એનાલિસિસ, રાઈટ? સોરી. આપણને ખબર છે સેલ એટલે કોસ્ટ પ્લસ પ્રોફિટ કરીએ એટલે આપણને સેલ મળે, રાઈટ? The cost I know it is of two kind, variable cost and fixed cost. તો હું આમ લખી શકું variable cost plus fixed cost plus profit is equals to sell. Variable cost કેવી હોય તો કે પ્રોડક્શન વધે ને એમ વેરિયેબલ કોસ્ટ વધતી જાય. ઇટ ઇઝ બેઝડ ઓન આઉટપુટ. અને આ ફિક્સ્ડ કોસ્ટ કેવી હોય તો કે આઉટપુટ તમે ગમે એટલું વધારો પણ ફિક્સ્ડ કોસ્ટ ફિક્સ્ડ જ રહેવાની છે. ફોર એક્ઝામ્પલ, તમે 100 ટનનું આઉટપુટ કરતા હોય તો તમારે રેન્ટ 1 લાખ જ ભરવાનો છે, અને 1000 ટનનું આઉટપુટ હોય તમારું તો બી રેન્ટ તમારે 1 લાખ જ ભરવાનો છે. ઇટ ઇઝ કનેક્ટેડ વિથ ટાઈમ. ઓકે, નેક્સ્ટ થિંગ, આપણે અહીંયા શું જાણ્યું? ફિક્સ્ડ પ્લસ વેરિયેબલ પ્લસ પ્રોફિટ ઇઝ ઇક્વલ્સ ટુ સેલ. તો ફિક્સ્ડ અને પ્રોફિટ આ બાજુ રાખો, વેરિયેબલ આ બાજુ જવા દો તો માઇનસ થઈ જાય. તો સેલ માઇનસ વેરિયેબલ ઇઝ ઇક્વલ્સ ટુ ફિક્સ્ડ પ્લસ પ્રોફિટ. એ જ અહીંયા કીધું છે, ફિક્સ પ્લસ પ્રોફિટ ઇટ ઇઝ ઇક્વલ્સ ટુ સેલ માઇનસ વેરિયેબલ. ઓકે, તો એ વસ્તુ. હવે આખું ચેપ્ટર જે છે ને માર્જિનલ કોસ્ટિંગનું, ઇટ ઇઝ બેઝડ ઓન 5 ફોર્મ્યુલાઝ ઓનલી. ઓકે, 5 કાઇન્ડ્સ ઓફ ફોર્મ્યુલા. પહેલું છે કન્ટ્રીબ્યુશન. એ શેનું છે તો કે ડિફરન્સ બિટવીન વેરિયેબલ કોસ્ટ અને સેલ. સેલ અને વેરિયેબલ કોસ્ટનો ડિફરન્સ એને કોન્ટ્રીબ્યુશન કહેવાય. ઓકે, it is also equal to the sum of fixed cost and profit. એનો મતલબ સેલ્સ માઇનસ વેરિયેબલ કોસ્ટ કરીએ એટલે આપણને શું મળશે? કન્ટ્રીબ્યુશન. એનો મતલબ સેલ્સ માઇનસ વેરિયેબલ કોસ્ટ ઇઝ ઇક્વલ્સ ટુ ફિક્સ્ડ કોસ્ટ પ્લસ પ્રોફિટ. તો એને બી કોન્ટ્રીબ્યુશન કહી શકાય. તમારે કન્ટ્રીબ્યુશન ફાઇન્ડ કરવું હોય તો ફ્રોમ ધીસ ટુ આઈ કેન પિક અપ. બીજું છે પીવીઆર. પીવીઆર શું છે? પ્રોફિટ વોલ્યુમ રેશિયો. ઇટ ઇઝ અ રિલેશનશિપ. કેવું રિલેશનશિપ છે તો કે કોન્ટ્રીબ્યુશન ટુ સેલ્સ ઇન ટર્મ્સ ઓફ પર્સન્ટેજ. રિલેશનશિપ છે કોન્ટ્રીબ્યુશન અને સેલ વચ્ચે ઇન ટર્મ્સ ઓફ પર્સન્ટેજ. તો આને એમ લખી શકે કોન્ટ્રીબ્યુશન અપોન સેલ્સ ઇન્ટુ 100. કોન્ટ્રીબ્યુશનને હું બે રીતે લખી શકું, સેલ્સ માઇનસ વેરિયેબલ કોસ્ટ અપોન સેલ્સ ઇન્ટુ 100 અથવા તો ફિક્સ કોસ્ટ પ્લસ પ્રોફિટ અપોન સેલ્સ ઇન્ટુ 100. So there are 3 ways I can find my PVR. Next છે BEP, બ્રેક ઇવન પોઈન્ટ. બ્રેક ઇવન પોઈન્ટ કોને કહેવાય તો કે એ એવું લેવલ ઓફ પ્રોડક્શન અથવા તો સેલ્સ છે જ્યાં આપણા બિઝનેસનું રિઝલ્ટ શું આવે? નો પ્રોફિટ નો લોસ. એ એવો પોઈન્ટ છે જ્યાં આપણે પ્રોફિટે ન થાય ને લોસે ન થાય. આપણે ઇનિશિયલ સ્ટેજમાં જઈએ તો આઉટપુટ અહીંયા સુધી ઇન્ક્રીઝ થાય, તેની સામે આપણું રેવન્યુ બી એટલું જ થાય. તો આ પોર્શન કેવો કહેવાય? લોસ મેકિંગ કહેવાય. પછી અહીંયા ઇન્ટરસેક્ટ થઈ અને પછી અહીંયા જે વધે તો અહીંયા જે મળે એ આપણું પ્રોફિટ જ કહેવાય, રાઈટ? તો આ જે પોઈન્ટ છે ને બીઈપી છે, આમાં પ્રોફિટે ન થાય ને લોસે ન થાય. એનો મતલબ આપણને ખબર છે કે કોસ્ટ પ્લસ પ્રોફિટ ઇઝ ઇક્વલ્સ ટુ સેલ થાય, પણ મારો પ્રોફિટ અહીંયા કેવો હોય? 0 હોય. નો પ્રોફિટ નો લોસ, એટલે કે પ્રોફિટ 0 હોય. તો કોસ્ટ પ્લસ 0 ઇઝ ઇક્વલ્સ ટુ માય સેલ્સ. તો જે મારું કોસ્ટ છે એ જ મારી રેવન્યુ કહેવાશે. એનો મતલબ કોન્ટ્રીબ્યુશન ઇઝ ઇક્વલ્સ ટુ ફિક્સ્ડ કોસ્ટ. આપણો ફોર્મ્યુલા છે ને, કોન્ટ્રીબ્યુશન ઇઝ ઇક્વલ્સ ટુ ફિક્સ્ડ કોસ્ટ પ્લસ પ્રોફિટ. પણ પ્રોફિટ અહીંયા કેવો છે? 0 છે. તો કોન્ટ્રીબ્યુશન ઇઝ ઇક્વલ્સ ટુ ફિક્સ્ડ કોસ્ટ. ક્યારે? એટ બીઈપી, બ્રેક ઇવન પોઈન્ટ. તો બીઈપીને આપણે 2 વેઝમાં ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ, ઇન યુનિટ્સ એઝ વેલ એઝ ઇન રૂપીઝ. તો ઇન યુનિટ્સમાં શું છે? બીઈપી ઇન યુનિટ્સ ફાઇન્ડ કરવું હોય તો ફિક્સ્ડ કોસ્ટ અપોન કોન્ટ્રીબ્યુશન પર યુનિટ કરવું પડે. અને ઇન રૂપીઝ ફાઇન્ડ આઉટ કરવું હોય બીઈપીને તો ઇટ ઇઝ લાઈક ફિક્સ્ડ કોસ્ટ અપોન પીવીઆર ઇન્ટુ 100. હવે મારે રૂપીઝને યુનિટ્સમાં કન્વર્ટ કરવું છે તો અમાઉન્ટ ઓફ રૂપીઝ આઈ હેવ ગોટ ડિવાઈડ બાય સેલ પ્રાઇસ પર યુનિટ. હવે ને રૂપીઝ
મારે યુનિટ છે એને કરવું છે રૂપીઝમાં કન્વર્ટ, તો યુનિટ ઇન્ટુ સેલ પ્રાઇસ પર યુનિટ થઈ જશે. ઓકે, પર યુનિટની સેલ પ્રાઇસને હું બીઈપીને યુનિટ સાથે મલ્ટીપ્લાય કરો એટલે ઇન રૂપીઝ મળી જાય, અને આની સાથે ડિવાઈડ કરો તો ઇન યુનિટ મળી જાય. સી, ધીસ ઇઝ ઓલ બેઝડ ઓન વન ફોર્મ્યુલા ઓનલી, કોસ્ટ પ્લસ પ્રોફિટ ઇઝ ઇક્વલ્સ ટુ સેલ. આ જ ફોર્મ્યુલા ઉપર આખું બધું ચાલ્યું આવે છે. નેક્સ્ટ છે માર્જિન ઓફ સેફ્ટી. માર્જિન ઓફ સેફ્ટી એટલે બીઈપીથી જ્યાં સુધી હું સેલ કરીને પ્રોફિટ અર્ન કરું ને એ મારે માર્જિન ઓફ સેફ્ટી. જે પોર્શનમાં હું પ્રોફિટ અર્ન કરતી હોય ને ઇટ ઇઝ માય માર્જિન ઓફ સેફ્ટી. તો એ શું છે તો કે એક ડિફરન્સ છે એકચ્યુઅલ સેલ્સ અને બીઈપી વચ્ચેનો ડિફરન્સ, એને શું કહેવાય? માર્જિન ઓફ સેફ્ટી. એ એક કંપનીનો પ્રોફિટ અર્નિંગ ઝોન કહેવાય. અને એમઓએસ છે એ ઓલવેઝ પોઝિટિવ આવે, નેગેટિવ આવે ને એટલે આપણે આન્સર ખોટો કહેવાય. નેગેટિવ આવે એટલે કેલ્ક્યુલેટ જ નહીં કરવાનું, અથવા તો આપણને લોસ કીધો હોય અને કે એમઓએસ કેલ્ક્યુલેટ કરવાનું કહી દેવાનું, ઇટ ઇઝ ઇનવેલિડ, કેમ કે એમઓએસ ક્યારેય નેગેટિવ ના હોય, એનો આન્સર ઓલવેઝ પોઝિટિવમાં જ આવે. તો એ આપણે 3 ટર્મ્સમાં ફાઇન્ડ આઉટ કરી શકીએ, ઇન રૂપીઝ, ઇન યુનિટ્સ અને ઇન ટર્મ્સ ઓફ પર્સન્ટેજ. રૂપીઝ માટે તો કે એકચ્યુઅલ સેલ્સ ઇન રૂપીઝ માઇનસ બીઈ સેલ્સ ઇન રૂપીઝ. ઇન યુનિટ્સમાં તો કે એકચ્યુઅલ સેલ્સ ઇન યુનિટ્સ માઇનસ બીઈ સેલ્સ ઇન યુનિટ્સ. પર્સન્ટેજમાં તો કે એમઓએસ ઇન રૂપીઝ અપોન એકચ્યુઅલ સેલ્સ ઇન રૂપીઝ ઇન્ટુ 100. પર્સન્ટેજ હોય એટલે ઇન્ટુ 100 કરી નાખવાના. હવે ઇન યુનિટ્સ કે તો કે એમઓએસ ઇન યુનિટ્સ અપોન એકચ્યુઅલ સેલ્સ ઇન યુનિટ્સ ઇન્ટુ 100. લાસ્ટ એન્ડ least formula, right? It is equally important, but at least it is last but though. તો આપણે શું કરવાનું છે? કેલ્ક્યુલેશન ઓફ એક્સપેક્ટેડ સેલ અથવા તો પ્રોફિટ ઓર લોસ. તો સેલ્સને બે વેમાં ફાઇન્ડ કરી શકીએ, ઇન યુનિટ્સ એન્ડ ઇન રૂપીઝ. તો ઇન યુનિટ્સમાં સેલ ફાઇન્ડ કરવું હોય તો કેવી રીતે થાય? ફિક્સ કોસ્ટ પ્લસ પ્રોફિટ ડિવાઇડ બાય કોન્ટ્રીબ્યુશન પર યુનિટ. તમારી ફિક્સ ઓકે, આવી રીતે ઇન યુનિટ્સ ફાઇન્ડ આઉટ થાય. પણ હવે મને એમ કે પ્રોફિટ ફાઇન્ડ આઉટ કરો જ્યારે સેલ્સ ઇન યુનિટ્સ આપ્યું હોય, તો કોન્ટ્રીબ્યુશન એ મલ્ટિપ્લિકેશનમાં, ફિક્સ કોસ્ટ અહીંયા ડિવિઝનમાં, એટલે મને પ્રોફિટ મળી જાય, એક્સપેક્ટેડ પ્રોફિટ. સેમ ઇન રૂપીઝ કરવું હોય તો ફિક્સ કોસ્ટ પ્લસ પ્રોફિટ ડિવાઇડ બાય પીવીઆર ઇન્ટુ 100. તો આ હતું આપણું થિયોરિટિકલ પોર્શન્સ. આ જે ફોર્મ્યુલાસ છે, યુ હેવ ટુ રિમેમ્બર ઓલ ધીસ ફોર્મ્યુલા ટુ ગેટ ધીસ ચેપ્ટર ઇઝીલી ડન. લેટ્સ સ્ટાર્ટ વિથ અવર ક્વેશ્ચન નંબર 1. Following information are collected from the records of manufacturing company. Sell price per unit 50, variable cost per unit rupees 30 and fixed cost it is all over rupees 40,000. Calculate BEP, break even point and margin of safety. If units of sales are 3000 units આપી છે સેલ્સની અને margin of safety find કરવાનું છે. આ આપણા રેફરન્સ માટે, this is not relevant to any kind of solution. સેલ્સ કેટલું થવાનું છે? 3000 યુનિટ્સનું થવાનું છે. સેલિંગ પ્રાઇસ પર યુનિટ કેટલી છે? 50. તો 3000 ઇન્ટુ 50 1,50,000 મળે મને, રાઈટ. વેરિયેબલ કોસ્ટ કેટલી છે? 30 રૂપીઝ પર યુનિટ. તો 30 ઇન્ટુ 3000 ઇન્ટુ 30 કરો એટલે મને વેરિયેબલ કોસ્ટ મળે. તો સેલ્સ માઇનસ વેરિયેબલ કોસ્ટ કરું એટલે મને કોન્ટ્રીબ્યુશન મળે. કોન્ટ્રીબ્યુશનનો ફોર્મ્યુલા જ છે સેલ્સ માઇનસ વેરિયેબલ કોસ્ટ, તો મને કોન્ટ્રીબ્યુશન મળશે, રાઈટ. હવે કોન્ટ્રીબ્યુશન માઇનસ ફિક્સ કોસ્ટ કરો એટલે પ્રોફિટ મળે. કેવી રીતે? તો કે ફિક્સ કોસ્ટ પ્લસ પ્રોફિટ ઇઝ ઇક્વલ્સ ટુ કોન્ટ્રીબ્યુશન. એ ફોર્મ્યુલામાં ઇન્ટરચેન્જ કરો એટલે કે કોન્ટ્રીબ્યુશન માઇનસ ફિક્સ કોસ્ટ કરો એટલે મને મારો પ્રોફિટ મળી જાય. તો કોન્ટ્રીબ્યુશન 60,000, ફિક્સ કોસ્ટ તો 40,000 જ છે, તો મારો પ્રોફિટ 20,000નો આવે. આ આપણા રેફરન્સ માટે છે, જસ્ટ અ જનરલ નોલેજ કાઇન્ડ ઓફ. તો હવે આપણે સૌથી પહેલાં શું સ્ટાર્ટ કરવાનું? બીઈપી પૂછ્યું છે, રાઈટ. તો કોન્ટ્રીબ્યુશન જોશે, બિકોઝ ફોર્મ્યુલા શું છે? ફિક્સ કોસ્ટ અપોન કોન્ટ્રીબ્યુશન પર યુનિટ. ઓકે, અને કાંઈ નથી કીધું ઇન યુનિટ્સ કે ઇન રૂપીઝ, તો આપણે બંનેમાં ફાઇન્ડ કરવાનું. આમાં બી કાંઈ નથી કીધું ઇન યુનિટ્સ, ઇન રૂપીઝ એઝ વેલ એઝ ઇન પર્સન્ટેજ, તો ત્રણેયમાં ફાઇન્ડ આઉટ કરશું માર્જિન ઓફ સેફ્ટી. પહેલાં કોન્ટ્રીબ્યુશન, સેલ પ્રાઇસ માઇનસ વેરિયેબલ કોસ્ટ 50 માઇનસ 30, દેટ ઇઝ કોન્ટ્રીબ્યુશન ઇઝ માય 20 પર યુનિટ. પીવીઆર બી ફાઇન્ડ કરીએ. આમાં આપણે ફર્સ્ટ ક્વેશ્ચન છે તો વી કેન લર્ન કે શું કેવી રીતે ફાઇન્ડ કરવું. તો પીવીઆર છે એ કેવી રીતે ફાઇન્ડ કરે? કોન્ટ્રીબ્યુશન અપોન સેલ્સ ઇન્ટુ 100. કોન્ટ્રીબ્યુશન આગળ મારું 20 આવ્યું, સેલ પ્રાઇસ 50 રૂપીઝ છે, રાઈટ, ઇન્ટુ 100, એટલે પીવીઆર મારું કેટલું આવશે? 40%. આ ઓલવેઝ પર્સન્ટેજમાં આવે. હવે બીઈપી ફાઇન્ડ આઉટ કરવાનું છે, બીઈપી ઇન યુનિટ્સ. તો એ કેવી રીતે ફાઇન્ડ આઉટ થશે? તો કે ફિક્સ કોસ્ટ અપોન કોન્ટ્રીબ્યુશન પર યુનિટ 40,000 ડિવાઇડ બાય 20 એટલે કે 2,000 યુનિટ્સ થઈ.
હવે 2000 ઇન્ટુ સેલિંગ પ્રાઇસ 50 પર યુનિટ છે એટલે મને બીઈપી ઇન રૂપીઝ બી મળી જાય. ઓકે, મારે આ વેથી નથી જવું, હું પહેલાં બીઈપી ઇન રૂપીઝ ફાઇન્ડ આઉટ કરું. તો બીઈપી ઇન રૂપીઝનો ફોર્મ્યુલા શું છે? ફિક્સ કોસ્ટ ડિવાઈડ બાય પીવીઆર ઇન્ટુ 100. તો 40,000 ડિવાઈડ બાય 40 ઇન્ટુ 100 એટલે મને બીઈપી ઇન રૂપીઝ મળી ગયા. હવે બીઈપી ઇન યુનિટ્સ જોતું હોય તો ઇન રૂપીઝ ડિવાઈડ બાય સેલ પ્રાઇસ પર યુનિટ કરું એટલે મને આવી જશે આન્સર. ઇટ ઇઝ નોટ નેસેસરી કે તમે આ બી કરો ને આ બી કરો મેથડ, રાઈટ? કોઈ બી એક કરો, પહેલાં યુનિટ્સ ફાઇન્ડ આઉટ કરીને પછી રૂપીઝમાં કન્વર્ટ કરી દો, ઇટ ઇઝ ઓકે. નેક્સ્ટ આપણે શું જોઈએ છે? એમઓએસ, રાઈટ? તો એમઓએસનું શું છે? એકચ્યુઅલ સેલ્સ માઇનસ બીઈ સેલ્સ. એમઓએસનો ફોર્મ્યુલા શું છે? એકચ્યુઅલ સેલ્સ માઇનસ બીઈ સેલ્સ. તો ઇન યુનિટ્સ જોતું હોય તો ઇન યુનિટ્સ 3000 યુનિટ્સ આપેલા જ છે આપણને, માઇનસ 2000 આ બીઈ સેલ્સના ક્યાંથી મળ્યા? તો કે બીઈપી ઇન યુનિટ્સ ગોતું ના, એ જ છે 2000. ઓકે, એટલે 1000 યુનિટ્સ મળ્યા એમઓએસ. હવે એને મારે કન્વર્ટ કરવા છે રૂપીઝમાં, તો ઇન્ટુ 50 સેલિંગ પ્રાઇસ પર યુનિટ કરી નાખું તો બી મળી જાય. અથવા તો આ ફોર્મ્યુલા યુઝ કરીશ, એકચ્યુઅલ સેલ્સ માઇનસ બીઈ સેલ્સ ઇન રૂપીઝ. તો 3000 ઇન્ટુ 50 કરું એટલે ઇન રૂપીઝ મળે મને એકચ્યુઅલ સેલ્સ, અને 1 લાખ મને રૂપીઝમાં મળ્યો જ તો બીઈ સેલ્સ મેં ગોત્યો ત્યારે, રાઈટ? એટલે એના ડિફરન્સ કરું એટલે 50,000 મળે. અથવા તો આને ઇન્ટુ 50 કરી દઉં ને તો બી મને આ જ મળવાનો છે આન્સર. ઇન ટર્મ્સ ઓફ પર્સન્ટેજ આમાં રૂપીઝનું લ્યો કે યુનિટ્સનું લ્યો, નથિંગ વિલ મેક ધ ડિફરન્સ ઇન યોર આન્સર. પણ અહીંયા ઉપર જે લ્યો એ જ નીચે લેવાનું. એક ઉપર યુનિટ લીધું ને એક રૂપીઝ લીધું તો તમારો આન્સર ખોટો પડે. તો 50,000 ડિવાઈડ બાય 1,50,000 ઇન્ટુ 100 એટલે એમઓએસ ઇન પર્સન્ટેજ કેટલા થયા? 33 ઇન્ટીજર 1/3 એટલે કે 33.33. અથવા તો હું ઇન ટર્મ્સ ઓફ યુનિટ્સ બી કેલ્ક્યુલેટ કરું તો મને મારો આન્સર આવી રીતે મળશે 1000 ડિવાઈડ બાય 3000 ઇન્ટુ 100. બંને કરવું ઇટ ઇઝ નોટ કમ્પલસરી, આ તમારા રેફરન્સ માટે મેં મૂક્યું છે. સો નાઉ લેટ્સ મૂવ ટુ ધ નેક્સ્ટ કાઇન્ડ ઓફ સમ. કેલ્ક્યુલેટ અમાઉન્ટ ઓફ પ્રોફિટ ફ્રોમ ધ ગિવન ઇન્ફોર્મેશન. મને અમુક ઇન્ફોર્મેશન આપી છે, એમાંથી મારે પ્રોફિટ ફાઇન્ડ આઉટ કરવાનો છે. તો સેલ્સ મને કેટલા આપ્યા છે? તો કે ઇટ ઇઝ 50 lakhs. એમઓએસ 40% આપ્યા છે અને પીવીઆર 50% છે, રાઈટ? મને આ ત્રણ ઇન્ફોર્મેશન જ આપી છે અને એના ઉપરથી મારે પ્રોફિટ ફાઇન્ડ આઉટ કરવાનો છે. તો એમઓએસ ઇન ટર્મ્સ ઓફ પર્સન્ટેજ આપ્યા છે તો એનો ફોર્મ્યુલા શું થાય? એમઓએસ ઇન રૂપીઝ ડિવાઈડ બાય એકચ્યુઅલ સેલ્સ ઇન્ટુ 100 થાય. તો મને એમઓએસ ઇન પર્સન્ટેજ 40 આપેલા છે, એકચ્યુઅલ સેલ્સ કેટલા છે? 50 લાખ છે અને 100. તો એમઓએસ ઇન રૂપીઝ નથી ખબર, રાઈટ? તો એમઓએસ ઇન રૂપીઝ ફાઇન્ડ આઉટ કરવું પડે. તો આ ક્રિસ ક્રોસ કરું એટલે મને એમઓએસ ઇન રૂપીઝ મળી જાય 20 lakhs, રાઈટ? હવે એમઓએસ ઇન રૂપીઝ મળ્યા કેટલા? 20 lakhs. તો એનો એમઓએસ ઇન રૂપીઝનો ફોર્મ્યુલા શું છે? તો કે એકચ્યુઅલ સેલ્સ માઇનસ બીઈ સેલ્સ છે. તો એકચ્યુઅલ સેલ્સ તો મારી પાસે 50 lakhs ઓલરેડી છે જ અને આ છે, તો મને એના ઉપરથી બીઈ સેલ્સ મળી ગયું. બીઈ સેલ્સ કેટલું આવ્યું? 50 માઇનસ 20 30 lakhs. બીઈ સેલ્સનો ફોર્મ્યુલા શું છે? તો કે ફિક્સ કોસ્ટ અપોન પીવીઆર ઇન્ટુ 100. તો પીવીઆર એ છે, બીઈ સેલ્સ એ છે, એના ઉપરથી મને ફિક્સ કોસ્ટ મળી જાય. યસ, તો ફિક્સ કોસ્ટ મારી કેટલી આવશે? 15 lakhs, રાઈટ? મારી ફિક્સ કોસ્ટ 15 lakhs આવશે. ફિક્સ્ડ કોસ્ટ મળી ગઈ તો મારું આ સેલ્સ એન્ડ રૂપીઝવાળો ફોર્મ્યુલા મૂકી દઉં. સેલ્સ મારું 50 lakh છે, ફિક્સ કોસ્ટ 15 lakhs છે, પ્રોફિટ એઝ ઇટ ઇઝ. પીવીઆર મને 50 કીધું જ છે ઇન્ટુ 100. તો આ બધું ક્રિસ ક્રોસ કરું એટલે મને મારો પ્રોફિટ મળી જશે. ઇટ ઇઝ 10 lakh રૂપીઝ. તમે શું કર્યું? મને આ ત્રણ વસ્તુ આપી હતી, સેલ્સ, એમઓએસ અને પીવીઆર. તો એમઓએસ ઇન પર્સન્ટેજના ફોર્મ્યુલામાં મેં અમુક જે અમાઉન્ટ આપી હતી એ પુટઅપ કરીને એમઓએસ ઇન રૂપીઝ ફાઇન્ડ કર્યું. એમઓએસ ઇન રૂપીઝ મળી ગયું તો એનો ફોર્મ્યુલા મૂકીને મેં શું ફાઇન્ડ કર્યું? બીઈ સેલ્સ. બીઈ સેલ્સ ફાઇન્ડ કર્યું મેં. બીઈ સેલ્સના ફોર્મ્યુલામાંથી મેં ફિક્સ કોસ્ટ ફાઇન્ડ આઉટ કરી અને ફિક્સ કોસ્ટને આપણા સેલ્સ એન્ડ રૂપીઝવાળા ફોર્મ્યુલામાં મૂકી અને પ્રોફિટ ફાઇન્ડ આઉટ કરી લીધો. આખી ગેમ 5 ફોર્મ્યુલા 5 વસ્તુની અરાઉન્ડ જ ફરે છે. કોઈ બી સમ લ્યો. So now let's move to a full length question. Okay. Following information is collected from the records of Unlimited Limited. Okay.
એનું નામ છે કંપનીનું. સેલિંગ પ્રાઇસ પર યુનિટ 40, વેરિયેબલ કોસ્ટ પર યુનિટ 200. સેલિંગ પ્રાઇસ માઇનસ વેરિયેબલ કોસ્ટ, કોન્ટ્રીબ્યુશન મળી જાય 400 માઇનસ 200, ઇટ ઇઝ લાઈક 200. ફિક્સ્ડ કોસ્ટ 2 lakhs છે. કેલ્ક્યુલેટ બીઈપી. ઓકે, બીજું શું આપ્યું છે? એમઓએસ વેન યુનિટ્સ ઓફ સેલ્સ આર 3000. એમઓએસ કેટલું છે? યુનિટ્સ ઓફ સેલ્સ 3000 હોય. Amount of profit or loss when the units of sales are 3250. Amount of profit or loss when units of sales are 1900. Sales when amount of profit is rupees 1 lakh. Sales when amount of profit is rupees 4 lakhs. Amount of profit when MOS is 50%. Units of sales when the company is desired to earn the profit of rupees 50 per unit. Units of sales when the company is suffering loss of rupees 50 per unit. BEP if sale price is decreased by 10%. BEP if sale price is increased by 10% and variable cost is increased by 50%. BEP if sale price decreased by 10% and fixed cost is decreased by 20%. Same. BEP if variable cost is increased by 25% and fixed cost is decreased by 25%. BEP if sale is decreased by 10% and variable cost is increased by 20% and fixed cost is increased by 20%. BEP if sale price is increased by 10%, variable cost is increased by 40% and fixed cost increased by 60%. BEP if sale price is decreased by 25%, variable cost is decreased by 20% and fixed cost is increased by 70%. આ એક ફૂલ લેન્થ ક્વેશ્ચન છે, એટલો મોટો એક્ઝામમાં ન પૂછાય, પણ આના જેવો જ આમાંથી કંઈક ને કંઈક વસ્તુ આવી પૂછાઈને પૂછાય જ. ઓકે, આ ક્વેશ્ચન કરી લ્યો તો ઓલમોસ્ટ અડધા ઉપરનું ચેપ્ટર તમને આવડી ગયું કહેવાય. અડધા ઉપરનું, આખું નથી કહેતી. બીઈપી ગોતવાની કીધી જ પહેલાં. બીઈપી માટે પહેલાં કન્ટ્રીબ્યુશન જોઈએ. સેલ્સ માઇનસ વેરિયેબલ કોસ્ટ એટલે કન્ટ્રીબ્યુશન પર યુનિટ આવી ગઈ. બીઈપીની યુનિટ્સ ફિક્સ કોસ્ટ અપોન કન્ટ્રીબ્યુશન એટલે કે 2 lakh અપોન 200. બીઈપી મારું 1000 યુનિટ મળી ગયું. તો સેલ પ્રાઇસ પર યુનિટ 40 છે. 1000 ઇન્ટુ 400 છે. તો 1000 ઇન્ટુ 400 એટલે મને બીઈપી ઇન રૂપીઝ 4 lakh આવી ગયા. નેક્સ્ટ વસ્તુ મને એમઓએસ ફાઇન્ડ આઉટ કરવાની કીધી છે. when units of sales are 3000 એટલે કે actual sales minus BE sales થાય. ઇન યુનિટ્સ ગોતશું પહેલાં. 3000 minus 1000 એટલે કે MOS ઇન યુનિટ્સ 2000 થયા. હવે 2000 સાથે સેલિંગ પ્રાઇસ પર યુનિટ 400 ને મલ્ટીપ્લાય કરવું એટલે MOS ઇન રૂપીસ કેટલા આવશે મારા? 48 lakhs. અને MOS in percent એટલે કે MOS in units 2000 in MOS actual sales in units 3000 into 100 એટલે કે 66.66% આવી ગયું MOS in percentage. Next thing, amount of profit or loss when units of sales are 3250. Units of sales આપેલું છે એટલે આ ફોર્મ્યુલા યુઝ કરશો એક્સપેક્ટેડ સેલ્સ વાળો ઇન યુનિટ્સ અને ફિક્સ કોસ્ટ પ્લસ પ્રોફિટ અપોન કોન્ટ્રીબ્યુશન. તો ફિક્સ કોસ્ટ છે મારી પાસે, કન્ટ્રીબ્યુશન છે, તો પ્રોફિટ ગોતવાનો. તો 3250 ઇન્ટુ 200 માઇનસ 2 lakh એટલે કે શું આવી ગયો આન્સર? 4,50,000 એ મારો પ્રોફિટ હશે. જે રમત છે એ ફોર્મ્યુલાની જ કરવાની છે. નેક્સ્ટ છે અમાઉન્ટ ઓફ પ્રોફિટ અથવા લોસ વેન યુનિટ ઓફ સેલ્સ આર 1900. તો 1900 ફિક્સ્ડ કોસ્ટ મારી કેટલી છે? 2 lakh. તો કોન્ટ્રીબ્યુશન 200 આગળ કેલ્ક્યુલેટ કરેલું જ છે. એના ઉપરથી પ્રોફિટ 1,80,000 મળી જશે. સેલ્સ વેન અમાઉન્ટ ઓફ પ્રોફિટ ઇઝ 1 lakh. હવે આ ફોર્મ્યુલામાં જ આપણને પ્રોફિટ આપેલો છે તો સેલ્સ ગોતી શકીએ ઇઝીલી. 2 lakh પ્લસ 1 lakh ડિવાઈડ બાય 200 એટલે કે 1500 યુનિટ્સ. હવે મારે એને રૂપીઝમાં જોઈએ છે તો 1500 ઇન્ટુ 400 સેલિંગ પ્રાઇસ પર યુનિટ મને આગળ આપેલી જ છે એટલે મને 6 lakh સેલ્સ ઇન રૂપીઝ મળી જશે. હવે સેલ્સ વેન અમાઉન્ટ ઓફ પ્રોફિટ ઇઝ 4 lakh. 4 lakh હોય ત્યારે 2 lakh પ્લસ 4 lakh ડિવાઈડ બાય 200 એટલે 3000 યુનિટ્સ આવી ગયું. યુનિટ સેલ્સ ઇન યુનિટ્સ 3000 ઇન્ટુ 400 કરું એટલે સેલ્સ ઇન રૂપીઝ 12 lakh આવી જશે. નેક્સ્ટ, અમાઉન્ટ ઓફ પ્રોફિટ વેન MOS ઇઝ 50%. પ્રોફિટ મારું કેટલું જ્યારે MOS મને 50% આપેલું હોય ત્યારે?
તો કેવી રીતે? તો કે MOS ઇન પર્સન્ટેજ આપેલું છે. ઓકે, પ્રોફિટ ગોતવાનું છે, ખાલી MOS આપેલું છે. તો એકચ્યુઅલ સેલ્સ માઇનસ BE સેલ્સ અપોન એકચ્યુઅલ સેલ્સ ઇન્ટુ 100 થાય. તો આપણે શું કરવાનું છે? અઝ્યુમ કરવાનું છે. એકચ્યુઅલ સેલ્સ મને ખબર તો નથી કેટલું છે આમાં, તો એક્સ અઝ્યુમ કરીશ એકચ્યુઅલ સેલ્સને. આ કેવી રીતે મને આ ફોર્મ્યુલા મળ્યો? તો કે MOS ઇન પર્સન્ટેજ એટલે કે MOS ઇન રૂપીસ ડિવાઈડ બાય એકચ્યુઅલ સેલ્સ છે, ઇન રૂપીસ ઇન્ટુ 100. તો MOS ઇન રૂપીસને હું એકચ્યુઅલ સેલ્સ માઇનસ BE સેલ્સ ઇન રૂપીસ લખી શકું, એટલે મેં આમ લખ્યું છે. હવે એકચ્યુઅલ સેલ્સ તો કંઈ છે જ નહીં, તો એને એક્સ અઝ્યુમ કરીશ. આ MOS કેટલા આપ્યા છે? 50. એકચ્યુઅલ સેલ્સની બદલે એક્સ માઇનસ BE સેલ્સ આપણે આગળ જ ગોત્યા 4 લાખ રૂપીસ, રાઈટ? ડિવાઈડ બાય એક્સ ઇન્ટુ 100. તો આ એક્સની વેલ્યુ મને મળી જાય લાઈક 50x ઇઝ ઇક્વલ્સ ટુ એક્સ 50x ડિવાઈડ બાય 100. આ વસ્તુ આમ થશે 50 ઇન્ટુ એક્સ, આ એક્સ અહીંયા વયો જશે, આ અહીંયા મલ્ટિપ્લિકેશનમાં છે, અહીંયા ડિવિઝનમાં આવી જશે, ઇઝ ઇક્વલ્સ ટુ એક્સ માઇનસ 4 લાખ. હવે આ કેટલું થાય? તો કે 0 0 કર 0.5x પ્લસ આ માઇનસ 4 લાખ છે, આ બાજુ જાય એટલે પ્લસ થાય, પ્લસ 4 લાખ ઇઝ ઇક્વલ્સ ટુ એક્સ થાય. હવે 4 લાખ એક્સ પ્લસ 4 લાખ છે, 1 મિનિટ, આ 4 લાખ આપણે અહીંયા જ રાખશું, આ 0.5 ને અહીંયા જવા દીધું આપણે. હવે એક્સ ડિવાઈડ બાય 0.5 અને 4 લાખ ડિવાઈડ બાય આટલું, પછી મને આ બાજુ એક્સની વેલ્યુ મળી જશે, દેટ ઇઝ એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ એકચ્યુઅલ સેલ્સ 8 લાખ મળી જાય, રાઈટ? પીવીઆર ગોતવાનું કીધું છે, તો પીવીઆર ગોતવું પડશે. શું કામ? એને આપણે પ્રોફિટ જોતો છે. એકચ્યુઅલ સેલ્સ ઇન રૂપીઝ મળી ગયા છે, તો હવે પીવીઆર જોશે સેલ્સ ઇન રૂપીઝ, એક્સપેક્ટેડ સેલ્સ ઇન રૂપીઝના ફોર્મ્યુલા પુટ અપ કરવા. તો પીવીઆર કેવી રીતે મળે? કન્ટ્રીબ્યુશન અપોન સેલ્સ ઇન્ટુ 100. તો 200 અપોન 400 ઇન્ટુ 100 એટલે કે 50% થયું. બધાની વેલ્યુ આ ફોર્મ્યુલામાં પુટ અપ કરી દે. સેલ્સ 8 લાખ, ફિક્સ્ડ કોસ્ટ 2 લાખ, પ્રોફિટ મારું એઝ ઇટ ઇઝ આ 50 અને આ ઇન્ટુ. હવે આ આઈ નો તમને આમાં ડાઉટ હશે, તો આ કેવી રીતે થયું છે હું બ્રીફમાં એક્સપ્લેન કરું. તો આ 50 ઇઝ ઇક્વલ્સ ટુ એક્સ માઇનસ 4 લાખ છે, રાઈટ? ડિવાઈડ બાય એક્સ ઇન્ટુ 100 છે, આ 50x થઈ ગયું, ડિવાઈડ બાય 100. ઇટ ઇઝ ઇક્વલ્સ ટુ એક્સ માઇનસ 4 લેક્સ. આને હું કરું એટલે કે 0.5x છે, ઇટ ઇઝ ઇક્વલ્સ ટુ એક્સ માઇનસ 4 લાખ થયું, રાઈટ? હવે આ બાજુ વહી જાય અને આ વસ્તુ આ બાજુ આવી જાય તો ઇટ ઇઝ લાઈક એક્સ પ્લસ 0.5x ઇટ ઇઝ ઇક્વલ્સ ટુ 4 લાખ. આમ થયું. આ માઇનસ આ બાજુ આવી જાય, આ વસ્તુ આ બાજુ આવી ગઈ છે. તો આ કેટલું થાય? 1 પ્લસ 0.5 એટલે કે 1.5x ઇઝ ઇક્વલ્સ ટુ 4 લેક્સ. તો x ઇઝ ઇક્વલ્સ ટુ 4 લાખ ડિવાઈડ બાય 1.5 એટલે મારો આન્સર આવી જશે, રાઈટ? આઈ હોપ યુ વુડ બી ક્લિયર વિથ ધીસ. નેક્સ્ટ મને શું કીધું હતું? યુનિટ્સ ઓફ સેલ્સ વેન ધ કંપની ઇઝ ડિઝાયર્ડ ટુ અર્ન પ્રોફિટ ઓફ ₹50 પર યુનિટ. હવે શું કીધું છે? પર યુનિટ પ્રોફિટ મારે 50 થવો જોઈએ, ઓવરઓલ નહીં. આપણે અત્યાર સુધી ગોતતા એ ઓવરઓલ જ ગોતતા, પર યુનિટ 50. તો 50 ઇન્ટુ નંબર ઓફ યુનિટ્સ ઓફ સેલ્સ કરીએ એટલે મને પર યુનિટ 50 ટોટલ પ્રોફિટ મળે. લાઈક પર યુનિટ 50 છે ઇન્ટુ જેટલા સેલ કર્યા હોય એટલે યુનિટ્સ કરો એટલે કે ટોટલ અમાઉન્ટ ઓફ પ્રોફિટ મળે ને મને. તો હું શું કરું છું? અઝ્યુમિંગ યુનિટ ઓફ સેલ એક્સ, કેટલી યુનિટ સેલ કરું છું એ ખબર નથી, તો યુનિટ્સ ઓફ સેલ એક્સ, આ ફોર્મ્યુલા લઈ સેલ્સ ઇન યુનિટ્સ. તો એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ 2 લાખ પ્લસ 50x થશે. પ્રોફિટ કેટલું છે? તો કે 50 પર યુનિટ ઇન્ટુ નંબર ઓફ સેલ્સ થાય યુનિટ્સ એટલા થાય અપોન 200. એટલે મને આ ક્રિસ ક્રોસ કરીશ એટલે એક્સની વેલ્યુ 1333 યુનિટ્સ આવી જશે. એટલે મારા નંબર ઓફ સેલ્સ. નેક્સ્ટ, યુનિટ ઓફ સેલ્સ વેન ધ કંપની ઇઝ સફરિંગ અ લોસ ઓફ 50 પર યુનિટ. આમાં પ્લસ 50x કર્યું, આમાં માઇનસ 50x કરવાનું સેમ જ છે બીજું બધું. નેક્સ્ટ, બીઈપી ઇઝ ડિક્રીઝડ બાય 10%. હવે આગળ કોન્ટ્રીબ્યુશનની બધું એ નહીં હલાવતા, અહીંયા શું કરવાનું છે? નવું કોન્ટ્રીબ્યુશન ફાઇન્ડ કરવાનું. શું કીધું છે? સેલ્સ તમારું 10% ડિક્રીઝ થાય, તો 400ના 10% ડિક્રીઝ કરો એટલે 360, બીજું એઝ ઇટ ઇઝ લઈ લેવાનું. અને બીઈપી કીધું છે એ ફાઇન્ડ કરી નાખવાનું, કોન્ટ્રીબ્યુશન ને બીઈપી કરીને ઇન રૂપીઝ એન્ડ ઇન યુનિટ્સ, રાઈટ?
નેક્સ્ટ છે બીઈપી. If sale price increased by 10% and variable cost is increased by 50%. તો આમાં ડુ એઝ ડિરેક્ટેડ સેલ પ્રાઇસને 400 પ્લસ 10% કરી નાખવાની અને વેરિયેબલ કોસ્ટને પ્લસ 50% કરી નાખવાની. કન્ટ્રીબ્યુશન બીઈપી ઇન યુનિટ્સ એન્ડ બીઈપી ઇન રૂપીસ. બીઈપી ઇફ સેલ પ્રાઇસ ઇઝ ડિક્રીઝ બાય 10%, 10% સેલ પ્રાઇસ ડિક્રીઝ થાય ત્યારે બીઈપી ફાઇન કરવાનો છે અને ફિક્સ કોસ્ટ એ ડિક્રીઝ થવી છે. તો ડુ ઇઝ ડિરેક્ટેડ પર આપણને જે આપેલું છે ને આગળનું રીતે એમાંથી રિડ્યુસ કરી નાખવાની. આ આગળના આપણે સોલ્વ કર્યા રિડ્યુસ કરે એમાં નહીં કરવાનું, આગળ જે ડેટા આપ્યો છે ને એમાંથી જ લેસ કરવાનું. જે કીધું છે ડિક્રીઝ કીધું તો -%, ઇન્ક્રીઝ કીધું તો પ્લસ કરી નાખવાના એટલા પર્સન્ટેજ. સેમ વેરિયેબલ કોસ્ટ ઇઝ ઇન્ક્રીઝ બાય 15%, તો વેરિયેબલ કોસ્ટને ઇન્ક્રીઝ કરો અને ફિક્સ કોસ્ટ ઇઝ ડિક્રીઝ, તો ફિક્સ કોસ્ટને ડિક્રીઝ કરો. કન્ટ્રીબ્યુશન બીઈપી એન્ડ બીઈપી ઇન યુનિટ્સ એન્ડ રૂપીસ ફાઇન્ડ આઉટ કરી નાખવાના. નેક્સ્ટ બીઈપી ઇફ સેલ પ્રાઇસ ઇઝ ડિક્રીઝ બાય 10% એન્ડ વેરિયેબલ કોસ્ટ ઇન્ક્રીઝ બાય, તો સેલ પ્રાઇસને 10%થી ઘટાડો, વેરિયેબલ કોસ્ટને ઇન્ક્રીઝ કરો 20%થી અને ફિક્સ કોસ્ટને 20%થી ઇન્ક્રીઝ કરો. રાઈટ, અને અગેન બીઈપી ફાઇન્ડ કરો. નેક્સ્ટ સેલ પ્રાઇસ ઇન્ક્રીઝ બાય 10%, વેરિયેબલ કોસ્ટ ઇન્ક્રીઝ અને ફિક્સ કોસ્ટ ઇન્ક્રીઝ બાય 60, તો 10, 40 અને 60થી આ જે કીધું છે એમ ઇન્ક્રીઝ કરી નાખવાનું. નેક્સ્ટ બીઈપી વેન ધ સેલ પ્રાઇસ ઇઝ ડિક્રીઝ બાય 25, વેરિયેબલ કોસ્ટ ઇઝ ડિક્રીઝ બાય 20% એન્ડ ફિક્સ કોસ્ટ ઇઝ ઇન્ક્રીઝ બાય 70%. તો સેલ પ્રાઇસ 400 -25% લેવાનું, પછી વેરિયેબલ કોસ્ટ 200 -20% અને ફિક્સ કોસ્ટ 2 લાખ પ્લસ 70% કીધું છે. અને આ જ વેલ્યુથી આપણે કોન્ટ્રીબ્યુશન બીઈપી અને બીઈપી ઇન રૂપીસ એન્ડ યુનિટ્સ ફાઇન્ડ આઉટ કરી નાખવાનું. ધીસ ઇઝ અ ફર્સ્ટ કાઇન્ડ ઓફ મેથડ ફોર માર્જિનલ કોસ્ટિંગ, જે સિમિલર વેઝ ઓફ સમ્સ હતા એ જોયા આપણે. આઈ હોપ તમને આ ક્લિયર થઈ ગયું હશે અને આ એક્ઝામ્પલ્સ સમજાઈ ગયા હશે. કોઈ ડાઉટ હોય તો તમે કમેન્ટમાં પૂછી શકો છો અને આમ જ આગળ શીખવા માટે આ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. થેન્ક યુ.